डभोई તાલુકાના સુલતાનપુરાના રહીશોને સુવિધાઓથી વંચિત જુઓ એક વિશેષ અહેવાલ। ડભોઈ તાલુકાના સુલતાનપુરા ગામમાં છેલ્લા એક વર્ષથી શુદ્ધ પાણી પીવા માટે વલખા મારે છે અને સુલતાનપુરા ગામની મહિલાઓ એક વર્ષથી કૂવાનું પાણી પીવા માટે મજબૂર થઈ છે। સુલતાનપુરા ગામની વસ્તી જોવા જઈએ તો આશરે 500 વસ્તી ધરાવતું આ ગામ છે। પારીખાને સુલતાનપુરા ગામ જૂથ પંચાયત ધરાવે છે। અહીં સુલતાનપુરા અને પારીખાના સરપંચ જયેશ પટેલને ચૂંટાઈ લાવી હતી। પંચાયતમાં તલાટી કમ મંત્રી ગીતાબેન ફરજ બજાવે છે। સુલતાનપુરા ગામના લોકો અનેક સુવિધાથી વંચિત છે। સુલતાનપુરા ગામના લોકોએ પંચાયત સેવા તથા તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં જાડી ચામડીના અધિકારીઓ કશું જ સાંભળતા નથી, ત્યારે સુલતાનપુરા ગામના લોકોને મીડિયાનો સહારો લેવાની ફરજ પડી હતી। સુલતાનપુરા ગામના લોકોએ અમારી લોકમત ન્યૂઝ ચેનલનો સંપર્ક સાધ્યો, ત્યારે અમારી ચેનલના પ્રતિનિધિએ સુલતાનપુરા ગામની મુલાકાત લેતા સુલતાનપુરા તથા પારીખા પંચાયતની પોલ ખુલ્લી પડી હતી। લોકમત ન્યૂઝ ચેનલના સુલતાનપુરા ગામની મુલાકાત લેતા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે। પહેલા તો અમારી ટીમ પહોંચી સુલતાનપુરાના ઠાકોરવાસમાં, ત્યારે બે પાણીની ટાંકી ત્યાં જોવા મળી હતી। એક પાણીની ટાંકી બંધ હાલતમાં હતી અને બીજી પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન જોવા મળી હતી। દર્શક મિત્રો, સુલતાન ગામમાં બે પાણીની ટાંકી હોવા છતાં સુલતાનપુરા ગ્રામ પંચાયત જનોને છેલ્લા એક વર્ષથી પીવાના પાણી માટે, શુદ્ધ પાણી માટે વલખા મારવા પડે છે। સુલતાનપુરાના ગ્રામજનોનું કહેવા પ્રમાણે જે પાણીની ટાંકીમાં પાણી આવે છે તે પાણી પીવા લાયક નથી અને પાણીની ટાંકી ભરાઈને ઓવરફ્લો થાય છે, તેના કારણે ઠાકોરવાસમાં પાણીનો વેડફાટ થાય છે। સુલતાનપુરા ગામમાં ઠેર ઠેર જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું। સુલતાનપુરા ગામની પ્રજા પ્રતિનિધિઓને એટલા માટે ચૂંટાઈ લાવે છે કે ચૂંટાઈ આવેલા પ્રતિનિધિઓ પ્રજાનું કામ કરે છે। સુલતાનપુરા ગામના લોકો છેલ્લા એક વર્ષથી પંચાયતના સરપંચ જયેશ પટેલને વારંવાર રજૂઆત કરતા હોવા છતાં જાડી ચામડીના પ્રતિનિધિઓ સુલતાનપુરાના ગ્રામજનોનું, કોઈ પણ અધિકારીઓ ગ્રામજનોનું સાંભળવા તૈયાર નથી। આખરે ગામની મહિલાઓ કૂવાનું પાણી પીવા મજબૂર થઈ છે। ગામના લોકોએ પાણીના પીવા માટે રજૂઆત કરી તો સરપંચ જયેશ પટેલ દ્વારા સરખો જવાબ અપાતો નથી। ગામના લોકોએ જણાવ્યું હતું કે સરપંચ જયેશ પટેલ છેલ્લા 3 વર્ષ થઈને ચૂંટાઈને લાવીને ત્યારથી સુલતાનપુરા ગામના લોકોએ મીડિયાને જણાવ્યું હતું કે ઠાકોરવાસમાં પાણી ભરેલા રહે છે। વધુમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં સ્મશાનની પણ સુવિધા નથી। સુલતાનપુરા અને પારીખા ગ્રામ પંચાયતના સરપંચ જયેશ પટેલે અમારા વિકાસલક્ષી કામ, રોડ, પેવર બ્લોક, પાણી અનેક સુવિધાઓથી વંચિત છે। ગ્રામ પંચાયતના સદસ્ય નયન ઠાકોરે મીડિયાને માહિતી પાણી બાબતમાં સરપંચ જયેશ પટેલ તથા તલાટી કમ મંત્રીને વારંવાર રજૂઆત કરી હોવા છતાં સરપંચ કાંઈ સાંભળવા તૈયાર નથી। વધુમાં નયન ઠાકોર તથા ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં પાણી પીવા લાયક નથી, તેથી અમારા ગામમાં રોગ થવાની ભીતિ છે। વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં કોરોનાનો કેસ યથાવત છે અને સુલતાનપુરા ગામમાં અનેક રોગો થાય તેવી સરપંચ જયેશ પટેલ રાહ જોઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે। એક બાજુ ગુજરાત સરકાર કહે છે કે ઘરે રહો, સુરક્ષિત રહો, તો સુલતાનપુરા ગામમાં તો શુદ્ધ પાણી મળતું નથી, તો પછી પ્રજા કેવી રીતે સુરક્ષિત રહેશે? આશા રાખીએ અમારી લોકમત ન્યૂઝ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કર્યા પછી પારીખા અને સુલતાનપુરા ગામના સરપંચ જયેશ પટેલ ઊંઘમાંથી જાગે અને સુલતાનપુરા ગામની પ્રજાને શુદ્ધ પાણી મળે તેવું સુલતાનપુરા ગામના રહીશો ઈચ્છી રહ્યા છે। લોકમત ન્યૂઝ ચેનલ હર હંમેશ માટે પ્રજાની પડખે ઊભી રહી છે અને પ્રજાને ન્યાય અપાવવાનું કામ કર્યું છે। નમસ્કાર દર્શક મિત્રો, લોકમત ન્યૂઝ ચેનલનું હાર્દિક સ્વાગત છે। હાલ આપણે ડભોઈ તાલુકાના સુલતાનપુરા ગામમાં આવેલા છે। સુલતાનપુરા ગામમાંથી છેલ્લા એક વર્ષથી પાણીની સમસ્યા છે અને ગામના જે યુવાનો જે પાણી ગામમાં પાણી પીવા લાયક આવતું નથી અને આપણી સાથે જે આપ દર્શનમાં જોઈ શકો છો કેટલી મોટી સંખ્યાની અંદર આજે સુલતાનપુરા ગામમાં એક પ્રાઇવેટ કૂવા ઉપર પાણી ભરવા ઉપર પીવા માટે મજબૂર થયા છે। પણ એનું કારણ એક છે કે જે પાણી ગામમાં આવે છે, બે ટાંકીઓ છે, એ બે ટાંકીઓ જે શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ છે અને એક બાજુ કોરોનો કેર છે અને સરકાર એવું કહે છે કે તમે સ્વચ્છ રહો, સુરક્ષિત રહો, તો આ જે સુલતાનપુરા ગામમાં જે પાણી નહીં આવતું, એ પાણી નહીં આવવાનું કારણ શું છે? આપણે એમની સાથે કેટલીક બહેનો જોડે આપણે વાત કરીશું। માસી શું કહેશો, કેટલા દિવસથી પાણી નહીં આવતું? લગભગ એક વર્ષથી પાણી આવતું નથી અને એ પાણીથી અમને રોગ લાગુ ચાલુ થઈ જાય છે અને કૂવાવાળા પાણી બીજા કોઈ ચાલુ કરતા નહીં। એક કૂવો ચાલુ કરે છે તે થોડી વાર ચાલુ કરે અને ભરીએ છીએ અને પડાપડી થાય છે, તો એ પાણી હવે અત્યારે બંધ છે, તો આ કાલનું બંધ છે, તો અત્યારે હું બે ચોમાસામાં કઈ જવું? કેટલા સમયથી પાણીની સમસ્યા? એક વર્ષથી એ છે, અમે તકલીફ એ છે, તો પછી એ તકલીફ છે, અમારો રોગ લાગુ વચ્ચે પડી જાય છે। ગામમાં તો બે પાણી ટાંક્યો છે, બે ટાંક્યો છે પાણીને, તો પણ એ પાણી અમને અનુકૂળ લાગતું નથી, એ પાણી તો
ના દવા ખબ લાગે છે એ પાણી પીવામ કયા એ લાગતું નહીં અનુકૂળ સરપંચને રજૂઆત કરી સરપંચને હોય રજૂઆત કરી છે આઈન જતા રહે છે નહીં બ્લોકની એ કરતા કે નહીં કશી સુવાત કરતા નથી કોઈ સુવિધા ગમની નહીં અમારી ગામમાં કેટલા વર્ષ છે સરપંચને સરપંચને આ ત્રીજું વર્ષ ચાલે છે કોઈ સુવિધા કરતા નહીં તમે રજૂઆત કરી હતી તમે રજૂઆત કરી કે નહીં કરી તો અમે એને કઈ અમારું કઈ ઉપાય કરો હવે પાણી ન કે બ્લોક ન કઈ રોડ ન કોઈ પાણી ભરવા તકલીફ કાદો છે રોડ ન હોય કઈ એ કરો હવે તો અમે એ રજૂઆત માંગીએ તમારી કને શું નામ તમારું મંજુલાબેન હા તા જે ગામના બેન છે આપણે બીજી એક માસી છે એમની સાથે જ વાત કરીશું ઉંમર લાયક છે માસી તમે શું કહેશો અમારે પાણી આવું નહીં સારું અને ચાય ફાટી જાય દાળ બાકરો ના ચડે આ વર્ષે વર્ષે કઈ પાણી સારું ના હ્યા કરવું કાદોન મય આ રોડ નહીં પાણીનું કેટલું ભરાય એ બધો કઈ સરપંચ જોવા આવતો નહીં અહીં કેટલા સમયથી તમારા સમસ્યા છે ઓ બાબા આખા વર્ષથી બે ત્રણ વર્ષ છો કે તો ઓછો આપણે બબે પાણી ટાક્યો છે ને બે તો એક કઈ પાણીનું એ નહીં લાગતું સારું એટલે ગામમાં કોઈ બીમાર પડે એવું કઈ છે બીમાર તો પડે ને હા એટલે પડે ને શું નામ તમારું લગભગ મેં રજૂઆત કરી છે છેલ્લા એક વર્ષથી કે પાણી અમારા 400 ટીડીએસ આવે છે અને એ લોકોનું કહેવું છે પાણી પુરવઠાની કેવું છે કે 2000 ટીડીએસ હોય ને તો પાણી પીવા લાયક છે પણ મારું મનને એવું કહે છે કે 80 થી 180 ટીડીએસ આવે તો જ પાણી પીવાય બાકી પાણી પીવાય નહીં સાર આવે છે સાર આવે એના કારણે કેટલા લોકો બીમાર થયા છે બીમાર થયા છે કેટલા લોકોને પથરીઓ થઈ છે અત્યારે રોગ ચાલુ થવા અત્યારે કોરોના તો ચાલે જ છે જોડે જોડે બીજા પથરી છે બીમાર છે એવા લોકો કેટલા લોકો થાય છે અને એ લોકોનું કહેવું કે આ જ પાણી તમારે પીવું પડશે કોણે એવું કીધું છે જે પાણી પુરવઠા કીધું કે 2000 પીપીએમ ટીડીએસ આવશે ને તો તમારે આ જ પાણી પીવું પડશે પણ એ ખરેખર શક્ય નથી કારણ કે 180 થી 180 ટીડીએસ આવે તો જ પાણી પીવાય બાકી પાણી પીવાય જ ના એ તો બધાને જ ખબર છે પણ એ લોકોને એવું કહેવું છે કે આ પાણી પીવું જ પડશે કાયમ માટે છે અને કિચન તો છે એના માટે છે કે ટાંકી છે ટાંકીનું ઓવરફ્લો થાય છે ઓવરફ્લો થાય છે એના કારણે પાણી ભરાય છે અને વરસાદ પડે છે તો આ ભાગ નીચાણ વાળો ભાગ છે એના લીધે ઢીચણ ઢીચણ પાણી ભરાય છે એનું કોઈ નિરાકરણ જ નથી ગામમાં બબે ટાંકીઓ છે જેના બધી જે ગામની છે એ કુવા પર પાણી ભરવા ફરજ પડે છે શું કહેતો હા એ તો આ જે પાણી ખરાબ આવે છે એની માટે એની રજૂઆત અમે કરેલી જ છે પણ એવું કંઈ થયું નથી અને બીજું કે અત્યારે જે કૂવા ચાલુ છે આ ચોમાસું આવશે એટલે કૂવા બંધ થઈ જશે એટલે લોકો પાણી છોડવાના નહીં એટલે પાણી આવે ને તો પીવાનું પાણીનો મોટા મોટો પ્રોબ્લેમ છે અહીંયા તમે આ માંગ તમારી પૂરી નહીં થાય શું કરશો એ પછી આગળ અમે કાયદેસરના પગલાં ભરીશું નહીં થાય